Subscribe to Hind Education 143 channel. સવાલ નંબર 1. ભારતમાં કુલ કેટલા ઉચ્ચ ન્યાયાલયો છે? A 20, B 24, C 22, D 30. તમારો સાચો જવાબ છે B 24. સવાલ નંબર 2. પહેલો પરમાણુ બોમ્બ કયા દેશ પર નાખવામાં આવ્યો હતો? A રૂસ, B અમેરિકા, C જાપાન, D ભારત. તમારો સાચો જવાબ છે C જાપાન. સવાલ નંબર 3. પૃથ્વી ઉપર સૌથી પહેલા કઈ શાકભાજી ઉગાડી ગઈ હતી? A ચોખા, B ઘઉં, C ટામેટા, D બટાકા. તમારો સાચો જવાબ છે D બટાકા. સવાલ નંબર 4. ભારતમાં પહેલી વખત જનગણના ક્યારે થઈ હતી? A 1872, B 1777, C 1947, D 2001. તમારો સાચો જવાબ છે A 1872. તમારો છેલ્લો સવાલ છે પૃથ્વી પર કેટલા ટકા પાણી પીવા લાયક છે? A 4, B 2, C 5, D 3. જો તમને આ સવાલનો જવાબ ખબર હોય તો કમેન્ટ કરો, અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.